માતાજી મિત્રો, જય ગોગા મહારાજ, જય શિકોતરમાં હું છું તમારા બધાનો લાડકવાયો સિંગર સંજય ઠાકોર ઊંઝા। અને આજે મારા ખાસ મિત્ર મારા જીગજ અને મારા ભાઈ એવા ગામ મોહનપુરાથી અમારા હાર્દિકભાઈ ડેરિયા અને એમને યુટ્યુબ ચેનલ નવી લોન્ચ કરી છે મિત્રો। તો આ યુટ્યુબ ચેનલ નામ છે તિલ્લુ ડિજિટલ મોહનપુરા। તો મિત્રો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો ને હા તિલ્લુ ડિજિટલ મોહનપુરાને લાઈક, શેર અને હા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો। બીજી વાત કરું તો અત્યાર સુધી તમે મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે, ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે, જેવો મને આપ્યો છે એવો ને એવો મારા ભાઈ એવા હાર્દિક ડેરિયાને પણ કરજો। મારા દરેક મિત્રોને, મારા દરેક ચાહકોને હું સિંગર સંજય ઠાકોર ઊંઝા નમ્ર વિનંતી કરું છું। અને હા અમારી ચેનલ તિલ્લુ ડિજિટલ મોહનપુરાને લાઈક, શેર અને હા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। અને મિત્રો વધુમાં વધુ લાઈક, શેર અને હા શેર કરવાનું ભૂલશો નહીં। અને મિત્રો એમાં નવા વિડીયો અને હા નાના મોટા કલાકારના પણ સોંગ આવશે। તો મારા દરેક મિત્રોને, મારા દરેક ચાહકોને હું નમ્ર વિનંતી કરું છું કે અમારી ચેનલ તિલ્લુ ડિજિટલ મોહનપુરાને લાઈક, શેર અને હા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। જય માતાજી, જય ગોગા।